લસણિયા ગાજર બનાવવા માટે આપણે બે મોટી સાઇઝના ગાજર લીધા છે, જેને આવી રીતે ઊભા ચીરિયાઓમાં કટ કરી લીધા છે. તો જે ગાજરનો અંદરનો સફેદ ભાગ હોય છે એને આપણે કાઢી નાખ્યો છે, કારણ કે એક તો એ ટેસ્ટલેસ હોય છે, સાથે સાથે એ કઠણ હોય છે, જે ખાતી વખતે સ્વાદમાં સારો નથી લાગતો. તો ધોઈને ગાજરને આવી રીતે આપણે ચીરિયા કરી લેવાના છે. હવે એને આપણે મૂકી દઈશું સાઈડમાં. બીજી તરફ ખાંડડી લીધી છે, જેની અંદર આપણે 6 કળી લસણની લીધી છે. જો તમને લસણનો સ્ટ્રોંગ ફ્લેવર પસંદ હોય તો તમે આના કરતાં વધારે પણ લઈ શકો છો. હું અત્યારે એકદમ માઇલ્ડ ફ્લેવર આપી રહી છું, જે ગાજર સારા લાગશે. હવે આની અંદર સૌપ્રથમ આપણે મીઠું નાખી દઈશું. ત્યારબાદ આની અંદર આપણે 1 ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખીશું, સાથે સાથે 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીશું. હવે આની અંદર સાથે સાથે આપણે 1/2 ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું અને આને ખાંડી લેશું. તો લસણની કળીઓ ખંડાઈ જાય પછી આપણે બાકીના ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું. તો અહીં આપણી લસણની કળીઓ છે એ ખંડાઈ ચૂકી છે. હવે આની અંદર આપણે આનો સ્વાદ વધારવા માટે આપણે 1 ટીસ્પૂન જેટલું ગોળ નાખીશું. તો આ ગોળ છીનીને મેં લીધો છે. અહીં જ આ મસાલા સાથે ગોળ નાખી દેવાથી મસાલામાં સારી રીતે ગોળ ભાંગી જાય છે અને મસાલાઓ એકબીજામાં ભળી જાય છે. તો તમે જોઈ શકો છો થોડી જ વારમાં બધા મસાલાઓ એક સમાન થઈ ચૂક્યા છે. તમે જો ઉપરથી ગોળ નાખો છો ને તો એના કારણે શું થાય છે કે જે ગોળની ગંઢીઓ છે એ ભળતી નથી, એનો સ્વાદ નથી આવતો. અગર તમને ગળપણ ન પસંદ હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ થોડીક કટકી ગોળની નાખજો, એના કારણે ટેસ્ટ બેલેન્સ થશે. આપણો મસાલો તૈયાર થઈ ચૂક્યો છે. તો આ મસાલાને આપણે ગાજર ઉપર આવી રીતે નાખી દઈશું. ત્યારબાદ આના ઉપર થોડાક કોથમીર નાખીશું, એટલે કે થોડી ધાણાભાજી ઝીણી સમારેલી નાખીશું. બાજુમાં મેં 1 ટેબલસ્પૂન જેટલું તેલ વઘારિયામાં ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તો આ લસણિયા ગાજરમાં મગફળીનું એટલે કે સિંગ તેલ વધારે સ્વાદિષ્ટ લાગે છે, તો તમે કોઈપણ તેલનો ઉપયોગ કરી શકો છો. હવે આ ગાજરમાં થોડીક તીખાશ આપવા માટે અને ક્રંચ આપવા માટે આપણે એક લીલું મરચું લીધું છે. તો મીડિયમ તીખું હોય એ મરચું છે, જેને આપણે ઝીણું સમારી લેશું. અને આ મરચાંના જે બીજ છે એને હું ખંખેરી નાખીશ. આપણે ઓછા મરચાંના બીજનો ઉપયોગ કરી રહ્યા છીએ. તમે મોડા મરચાં પણ લઈ શકો છો. ગાજર અને મરચાંનું બંનેનું કોમ્બિનેશન ખૂબ જ સરસ લાગે છે. તો ખાતી વખતે જ્યારે મરચાંનો આ ક્રંચ આવશે તો વધારે સ્વાદિષ્ટ લાગશે. હવે અહીં તમે જોઈ શકો છો કે તેલ ધુઆંધાર ગરમ થઈ ચૂક્યું છે. તો એની અંદર આપણે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. હિંગ અને આ મગફળીના તેલનો વઘાર આ લસણિયા ગાજરમાં ખૂબ જ સરસ ટેસ્ટ આપે છે. હવે આ તેલને આપણે જે મસાલો તૈયાર કરીને રાખ્યો તેના ઉપર આવી રીતે રેડી દેશું, જેથી અંદર મરચું ને જે બધું લસણ ને ફ્લેવર છે એ ગરમ ગરમ તેલ પડતા ખૂબ જ સરસ સ્વાદ રિલીઝ કરે છે. હવે પહેલાં ચમચીની મદદથી આવી રીતે મિક્સ કરીશું, કારણ કે તેલ આપણું ગરમ હતું. ત્યારબાદ હાથોની મદદથી આવી રીતે મસળીને આપણે મિક્સ કરવાનું છે, જેથી બધો મસાલો છે એ બધા ગાજર ઉપર ઇવનલી કોટ થઈ જાય. તો સારી રીતે ભળી જાય ત્યાં સુધી આપણે મિક્સ કરવાનું છે. તો તમે અહીં જોયું ને, જ્યારે આપણે ગોળને ખાંડીને લીધો છે તો એને આવી રીતે ભેળવતા વાર નથી લાગતી, એ આરામથી ભેળવાઈ જાય છે. તો અહીં તમે જોઈ શકો છો સારી રીતે બધા મસાલાઓ એકબીજામાં ભળી ચૂક્યા છે. તો આ ગાજર તૈયાર છે સર્વ કરવા માટે. તો આ લસણિયા ગાજરને તમે રોજ જમવામાં લઈ શકો છો સાઈડમાં, અને આને તમે સંભારા તરીકે પણ ઉપયોગમાં લઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, સંભારા અથવા તો લસણિયા ગાજર ઘણીવાર બનાવ્યા છે. એકવાર આ રીતે જરૂરથી બનાવીને જોજો, તમને લોકોને ખૂબ જ ભાવશે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. બાય, ટેક કેર, થેન્ક્સ ફોર વોચિંગ.